सुंदर श्री घनश्याम मारा मन मंदिर मा आवो रे सुंदर श्री घनश्याम मारा मन मंदिर मा आवो रे अंतरदाजी रहूं छे वाला दर्शन दो दो लावो रे अंतर दाजी रहूचे वाला दर्शन दो दो लावो रे सुंदर श्री घनश्याम मारा मन मंदिर मा आवो रे सुंदर श्री घनश्याम मारा मन मंदिर मा आवो रे जन्म जन्म नो दया हवे कई लावो रे अपराधी जो जन्म जन्म नो दया हवे कई लावो रे झूठा जगत मा भूलो पड़ो छो झूठा जगत मा जगत मा भूलो पड़ो छो झूठा जगत मा भूलो पड़ो छो रस्तो कईक बतावो रे सुंदर श्री घनश्याम मारा मन मंदिर मा आवो रे सुंदर श्री रोज उठीशो कहवो प्रभु जी एक दिवस तो आओ रे रोज उठीशो कहवो प्रभु जी एक दिवस तो आओ रे दीन दयालु दर्शन आओ दीन दयालु श्री घनश्याम मारा
सामुदारी थया बे अवतारी अखंड सामुदारी थया बे अवतारी अखंड सामुदारी थया बे अवतारी मनुष्य लीला बतावी गुण साउचारू मनुष्य लीला बतावी गुण साउचारू श्री जी महाराज बाबू शरण तमारू श्री जी महाराज बाबू शरण तमारू गढ़ू गोकुल समीरू गेला नीर प्रेमे पीरू गढ़ू गोकुल समीरू गेला नीर प्रेमे पीरू गढ़ू गोकुल खेला नीर प्रेमे तीरू गढ़ू गोकुल समीरू खेला नीर प्रेमे तीरू दादा पाचर ने दीरू मोक्ष पद प्यारू दादा पाचर ने दीरू मोक्ष पद प्यारू श्री जी महाराज बाबू शरण भगवत सुख कह जे प्रीते प्रभु मजरूड़ी रीते हो भगवत सुख कह जे प्रीते प्रभु मजरूड़ी रीते भगवत सुख कह जे जरूरी रीते भवजल तरवानो जे आ नावया सारू भवजल तरवानो जे आ नावया सारू श्री जी महाराज बाबू शरण तमारू श्री जी महाराज बाबू शरण तमारू शरण महाराज बाबू स्वामी नारायण भगवान की जय बोलो स्वामी नारायण भगवान की
श्री लक्ष्मी नारायण देव की जय। श्री गोपीनाथ जी महाराज की जय। श्री कष्ट भंजन देवनी सालंगपुर धाम में श्री कष्ट भंजन देव हनुमान जी महाराज ना सानिध्य में गुरुदेव गोपाळानंद स्वामी ने छत्र छाया में जारे अनंत सदगत जीवात्माओं श्रेयार्थे मोक्षार्थे चाली रहेली श्रीमद भागवत शास्त्र की कथा जे कथा द्वारा सदगत थयेला ए जीवात्माओं श्रेय थशे साथे साथे आ लोक में रहेला एमना सगा स्नेहजनों आप जेवा अनंत मुक्तो जारे आ कथानु सतत श्रवण करी रहा छो त्यारे जरूर परमात्मा ने अखंड कृपा आप सौ कोई ऊपर उतरती हशे। कथाना वक्ता पूज्य शास्त्री स्वामी हरिप्रकाशदासजी स्वामी दिन प्रतिदिन भागवत जीना सत्वारे आपने सौ कोई ने एक एक चरित्रना भाव साथे एना हार्द साथे आपने सौ कोई ने समझावी रहा छे के भगवान नी नजर मा ब्रह्मांडो ना ब्रह्मांडो कई नथी अने आपड़ी नजर मा थोड़ू एवं होय छता पण आपने अत्यंत एनो अहंकार होय छे माटे પોતાની પાસે છે એનો અહંકાર છોડી અને પરમાત્માના શરણે જઈ અને ભગવત નામ સ્મરણ સાથે આ આપણું જે જીવન છે એ જીવનને ખરેખર ભક્તિના રંગે રંગીને આપણા જીવનને ઉજ્જવળ બનાવીએ આવો જ કંઈક આ કથાનો હેતુ છે। આવો ઘણા બધા દાનવીર દાતાઓએ આ કથામાં આર્થિક યોગદાન આપણને સૌ કોઈને અર્પણ કરેલ છે એવા ભક્તોને આપણે યાદ કરી લઈએ। અક્ષર નિવાસી પ્રવીણભાઈ બચુભાઈ સોની મુંબઈ હસ્તે સાંખ્યોગી કૈલાસબેન અક્ષર નિવાસી મોહનભાઈ હીરાભાઈ ઇટાળિયા હસ્તે સાંખ્યોગી કૈલાસબેન અક્ષર નિવાસી કમળાબેન રવજીભાઈ પાવસિયા હસ્તે સાંખ્યોગી કૈલાસબેન અક્ષર નિવાસી ધરમશીભાઈ મોહનભાઈ મેટાળિયા હસ્તે સાંખ્યોગી કૈલાસબેન અક્ષર નિવાસી માનભાઈ પ્રેમજી રાબડિયા ગામ સુખપુર હસ્તે સાંખ્યોગી કૈલાસબેન અક્ષર નિવાસી નાનભાઈ ભોજભાઈ અક્ષર નિવાસી સુપુત્ર નંદકુભાઈ સુપુત્રી સમજુબા ગામ કનેસરા હસ્તે સાંખ્યોગી કૈલાસબેન આ તમામ પરિવાર ઉપર દાદાની અમીમય દ્રષ્ટિ સતત વહેતી રહે અને દરેકના પરિવારો ખૂબ કુશળ મંગળ રહે સ્વસ્થ રહે સુખી રહે એવી દાદાના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ। એ સાથે અહીં આફ્રિકાથી મનનભાઈ જો ઉપસ્થિત થઈ ચૂક્યા હોય તો એમને વિનંતી છે। આવે છે દાદાનો પરમ સેવક આવી ગયો ભાઈ દોડતા આવો મનનભાઈ દેખાડી દો તમે હજી જુવાન છો અહીં પોથીજીનું પૂજન અને વ્યાસ સ્વરૂપ વક્તા મહોદયશ્રીનું પૂજન કરશે સાથે એમના સ્નેહી મિત્ર પણ પધારે સુખ સંબંધ કરુણાનિકેતન વ્રત દાન તપ ક્રિયા ફલં સહજાનંદ વજે સદા સહજાનંદ વજે સદા Yeah.
पूर्णस्य पूर्णमादाय बोलो श्री भागवत भगवान की। दिन प्रतिदिन अपने सब कोई आ कथा ने खूब सारी रीतना श्रवण करी रहा छे। भला भक्तजनों खरेखर अपना जीवन नो आ सत्कार्य छे, आ परोपकार्य छे। श्रवण आपणे करीशु पण घणा बधा सद्गत जीवात्माओ एमना पण रूडा रूडा आशीर्वाद आपणने मळता रहेशे। कारण एटलो ज छे के आ निस्वार्थ भावे आयोजन थयुं छे। निस्वार्थ भावे आपणे सौ कोई आ कथा ने श्रवण करी रहा छे। दुनिया में विविध प्रकार ना दुखों रहेला छे, जे आपड़े कोई दी कल्पना पण न करी होय। 2019 में आपने खबर नहोती के आवो कदाच रोग आवशे, अने आव्या पछी आपने एम के आ जशे, आनी पछी हवे कई नहीं होय। छता एमां पण वेरिएशन नवा नवा। एक जणाए तो डॉक्टर ने मळवा गया तो के तमे कीधु तो नाश लो एटले हूँ 2 कलाके नाश लो छू, तमे कीधु गरम पाणीना कोगळा करजो तो ए करू छू, तमे कहो के भाई ओली पोटली करीने ऊँघवानी कपूरनी तजनी ने ए करू छू, इम्युनिटी पाटे चैवन प्रास खावानो ए खाऊ छू, हारू हारू घी मगायू, योग करू छू, सूर्यनो ताप लऊं छू, दरो 3-4 नारियलना पाणी पी जाऊं छू, 2-3 लींबूना शरबत पी जाऊं छू। पछी खबर पड़े के हवे नाकमां लींबु नाखो तो ई नाखो, जे कीधुं ई कर्युं, पण तोय हवे आमां कोरोना थई गयो तो हवे हुं करूं? तो के हवे तो आमां कंई बीजो नवो उपाय हमणां कंई आव्यो नथी, आवशे एटले जणावशुं तने। एटले दुनियामां आमना माले छे, समजा, જે આવે કરતા રહ્યો અને ફાવે એને, જે આમાં તો ભગવાન રક્ષા કરે બચી જાય, બાકી જેનો નંબર લાગી ગયો એ। અને એવું નથી કે દુઃખી થયા એ લોકો આપણી કરતાં સુખી થયા, આપણે હજી રાહ જોવાની કે આપણો વારો ન આવી જાય, સવારે ઉઠીને વારો ન આવી જાય, રોજ આવવું છે ફરવા, પણ હવે નહીં કોરોના થઈ જાય તો એમ કરીને ઘરમાં બેઠા એનો કંકાસ છે, બધી માથાકૂટ છે, ઓલા ગયા એ બધા સુખી થઈ ગયા, જો કેવા ભાગશાળી જે ગયા એની પાછળ આવા વિદ્વાન સંતો કથા કરે લ્યો। અને આપણને સાચે ખોટે આપણે બધા ટીવી સામે બેઠા રહે, પણ આપણને કોઈ યાદ ન કરે, આપણને તમને નથી થતું નીકળી ગયા હોત તો આપણી પાછળ આ ભાગવત જોડે થઈ જાત, કાંઈ વાંધો નહીં, હજી ઘણો ટાઈમ છે, આવો સારો વિચાર આવે તો ઉપર નહીં જતા, પણ ભગવાનનું ભજન ચાલુ કરી દેજો। આ કથા પાછળનો અર્થ એટલો જ છે, ભાઈ ઓલા વયા ગયા એની પાછળ તો ભાગવત બેહાડીએ, તમારી પાછળ ન બેસાડવી પડે, એટલે આપણે બધાએ ભાગવત કથામાં બેસી જવાનું। આવો
ભગવાનની નવનીત લીલા આપણે ગત સત્રમાં શ્રવણ કરી હતી. આ આપણી કથાનું 24મું સત્ર, અને આ સત્રમાં પણ ભગવાને ખૂબ માખણ ખાધું, સારું સારું ક્વોલિટીનું માખણ ખાધું. બધા એના ઘરનું કેવું કેવું હોય એ બધું ચાખ્યા, એવા પોતાના ઘરનું પણ માખણ ખાવાની ઈચ્છા દર્શાવશે. ઘણીવાર ખાધું છે છતાં પણ ભગવાન માટે ખાય. આપણે ઘણીવાર દુઃખના દાડા હોય ને, ખીચડી ઘરમાં ખાલી બનાવી હોય ને તો આમ ખંભા ઊંચા કરીએ, ખીચડું બનાવ્યું એટલે ભાઈ ખીચડી ખાધેલા જ આજે ટકી ગયા છે, એમ જ્યાં આ બાકી ખીચું ખાધેલા તો વયા ગયા. એટલે ખીચડીમાં જે મજા છે એ ખીચામાં નથી. ખીચું એટલે તમારું પેન્ટનું શર્ટનું ન સમજતા, જે ચોખાનો લોટ બાફીને કરે ને એ બધું. અમારા હિંડોળા ઉત્સવ થાય ને વડતાલમાં, એટલે જેટલા દર્શનમાં લાઈન ન હોય એટલી ત્યાં શાસ્ત્રી મારે જ લાઈન હોય ખીચામાં. હા, અને ખરેખર એની જમાવટ હોય આ, કે ગરમા ગરમ આપણને એમ થયા હશે હું ખીચું, કારણ કે આપણે તો લોકોના પેન્ટના શર્ટના ખીચા જોયા હોય. આવો ભગવાને બધાયના માખણ જેમાં, છતાં પણ કોઈ રહી ન જાય. પૃથ્વીની રજને પણ પરમાત્માએ ચાખી છે, એવી દિવ્ય અનંત વિભૂષિત ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ પરમાત્માની કથા એને આપણે શ્રવણ કરીએ, વિનંતી કરીએ કથાના વક્તા પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી. તો લાવો, તૈયારી કરો ભાઈ તમે, પછી આવો ભાઈ. શાસ્ત્રીજીને સાંભળતા પહેલા આપ સૌ કોઈની લાગણીને માન આપતા આર્યન ભગત આવી અને કાનુડો આવ્યો છે, એ કાનુડા જ જ્યારે જ્યારે તમને વ્યાસપીઠ આગળ દંડવટ કરતા હોય ને એટલે ધ્રુવજીના દર્શન થાય. અસલ ધ્રુવજી જે પ્રમાણે ભાગવતજીમાં વર્ણન છે પરમાત્માનું દર્શન થાય ને, એ નાનકડો ધ્રુવ એવો ભગવાનને આમ વાલ કરતો કરતો નમન કરતો હોય. ક્યાં ગયા ભગત? શ્રી સ્વામી નારાયણ ભગવાનની જય. સ્વામી નારાયણ ભગવાનની જય. કૃષ્ણ કનૈયાલાલની જય. હે ગોવિંદ, વારી કે વતન જો કોઈ પૂછે કે ગોકુળમાં કોણ હતી રાધા, તો તું શું જવાબ દેશ માતા? હે ગોવિંદ, વારી કે વતન જો કોઈ પૂછે કે ગોકુળમાં કોણ હતી રાધા, તો તું શું જવાબ દેશ માતા? તારું તો નામ તને યાદ નતું, દેદી રાધા રમતી હતી ઓટે ઠકરાના પટરાના કેટલે હતા, અને રાધા રમતી હતી હાથ કોઠે, જો રાધા વિના વાહાળીના વેન નહીં વાગે, એવા સોગન સિદ્ધ ખાતા, તું શું જવાબ દેશ માધા? આમાં લખ્યું છે, રાધાના પગલામાં વાયુ વદરાવાના ફાગણ મનીને ફૂલો, રાધાના એક એક શ્વાસ અને ટોટલી અષાઢી મોર બનીને તું ટમક્યો મેક્યો, રાધાને વાહાળી પડી ગયા આખા, આવા તે શું પડ્યા વાંધા, તો તું શું જવાબ દેશ માતા? ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વૃંદાવન, ઘડીકમાં મથુરન મેલ, ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વૃંદાવન, ઘડીકમાં મથુરન મેલ, ઘડીકમાં રાધા, ઘડીકમાં પાસ ગોપીઓ, ઘડીકમાં પાસ ખૂબ જાન ખેલ. હે પ્રીતમા, હેતની વૃદ્ધની અંદર ન હોય રાજપટના ખેલ કના, સ્નેહમાં તે હોય કયા વાંધા, તો તું શું જવાબ દેશ માતા? ગોકુળ, મથુરા, વૃંદાવન અને દ્વારકા, એ તો મારા અંગ ઉપર પહેરવાના વાઘા, એને જો રાજી હોય ને તો રાખે, ન તો રાખ્યા માગા, એને જો રાજી હોય તો રાખે, ન કરા માગા રાખી, ને સગળો સંસાર મારો સોળ શણગાર, સગળો સંસાર મારો સોળ શણગાર, પણ મારા અંતરનો આત્મ છે રાધા, મને કોઈને પૂછશું કઈ ગોકુળ કોણ હતી રાધા? બોલ શ્રી સ્વામી નારાયણ ભગવાનની, કષ્ટ વંજન દેવની. જોરદાર તાલીઓથી વધાવી લઈએ આર્યન ભગતજીને. જાણે ખરેખર હા હું માનો ઠપકારતી હોય કાનુડાને, કે અમે તો તારી વાહણી જોઈને માગું કર્યું હતું ને હવે ક્યાં મૂકી દીધી તે, ખાલી રાધાને જ સંભળાવવાની હતી. આવી રીતના હાવભાવ અરે મળો સંભળાવતો હતો. જોરદાર તાલીઓ, આનંદ થાય. નિષ્કલંક જેનો ચહેરો હોય, એ ભાવ હોય, અને એ ભાવ સાથે પરમાત્માની વાતો થતી હોય ત્યારે આપણને સૌ કોઈના હૃદયમાંથી
કે નાના બાળક પ્રત્યે આશીર્વાદ છૂટતા હોય. આવો ભાગવતજી કથામાં આપણે સૌ કોઈ પ્રવેશ કરવો છે ત્યારે 24માં સત્રમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની દિવ્ય લીલાઓનું શ્રવણ કરીએ, વિનંતી કરીએ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી અથાણાવાળા સાળંગપુર ધામ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી લક્ષ્મી નારાયણ દેવ કી જય. શ્રી ગોપીનાથજી મહારાજ કી જય. શ્રી વિઘ્ન વિનાયક દેવ કી જય. શ્રી કષ્ટભંજન દેવ જય. શ્રી પાંસુ પરમ song.
સ્વામિનારાયણ ભગવાન પરમ વંદની પૂજ્ય સંતો એવમ વાલાવાલા ભક્તોને મારા વંદન સહી જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ. છોટે છે નંદનંદન, યશોદા કે લાડલે, વ્રજચંદન કે ચરિત્ર, હમ સબ કે મન કો પવિત્ર કરતા હૈ. સર્વશક્તિમાન એવા પરમાત્મા એક સામાન્ય ગોપીઓને, ગોવાળોને, માને આધીન થઈ ગયા છે. ભગવાન જો અપને શરણાગત હોતે હૈ, ઉનકો આધીન હો જાતે હૈ. જેમ માં હોય એ બાળક જેમ કે એમ કરે, ક્યુંકિ બાળક માં કે અલાવા કિસી કો નહીં જાનતા, કિસી કો પહેચાનતા ભી નહીં હૈ. જબ બાળક સોતા હૈ તો હી માં સોતી હૈ, બાળક જાગ જાતા હૈ તો માં જાગ જાતી હૈ. ખાવાનું આપે તો એમ કે વાટકીમાં આપ, વાટકીમાં આપે. એ કે નહીં રકાબીમાં આપ, તો માં રકાબીમાં આપે. મેં રકાબીમાં નહીં ખાવુંગા, થાલી મેં દે તો થાલી મેં દે. હું નીચે બેસીને નહીં ખાઉં તો એને ટેબલ ઉપર બેહારીને ખવડાવે. હું ટેબલ ઉપર બેહીને નહીં ખાઉં તો એને ફરતા ફરતા ખવડાવે. માં હે ને અપને બચ્ચે કો આધીન હોતી હૈ, ઉનકા એક હી કારણ હૈ કે બચ્ચા શરણાગત હૈ. હું મુંબઈ ઘણી વખત જાઉં, આપણે લક્ષ્મીકાંતભાઈને તમે ઓળખો દાદા, એમના ઘરે જવાનું થાય, ક્યારેક રહેવાનું થાય. મહાન ભગત, હારા ભગત, મન કર્મ વચને સ્વામિનારાયણ ભગવાનને સમર્પિત. છેલ્લા લગભગ 30-40 વર્ષથી એને અમારા ગુરુ હારે નાતો. આ બધા નાના નાના હતા ત્યારથી એના ઘરે રમીને મોટા તે બધા અમારા સાધુ. એટલું હેત, બહુ મોટા માણા. એને ત્યાં નાના નાના છોકરા મેં મારી નજરે જોયેલું, તો એ છોકરાને ખવડાવવા માટે એની માં આખા ફ્લેટમાં ભરે. આના કરતા મોટો ફ્લેટ છે એનો. ઘડીક છોકરો સોફા ઉપર બેસે, ત્યાં એક ચમચી ખાય, પછી ચમચી ખાઈને પાછો હેઠો બીજે જાય, ત્યાં એક ચમચી ખાય. જ્યાં જ્યાં છોકરો જાય ત્યાં ત્યાં એની માં એની પાછળ ફરતા ફરતા ખવડાવે. કારણ કે બચ્ચા અપની માં કે અલાવા કિસી કો નહીં જાન. એસે હમ અગર ભગવાન કે ભક્ત હો જાયંગે, ઠાકોર કે અલાવા કિસી કો નહીં જાનેંગે, તો ઓ ભી જૈસે હમ કહેંગે વૈસા હી કરેગા. ગોપિયા કહેતી હૈ કનૈયા, મક્ખન ખાના હૈ તો નાચના પડેગા. તો અનંત કોટી બ્રહ્માંડનો અધિપતિ છછિયા ભર છાસપે, તાહી આહિર કે છોહરિયા નાચ ન જાય. આ
છપ્પન ભોગ કરીને આપણે આમ બેહીએ. જમો ને માડું રે જીવન મારા, ભગવાનને પ્રાર્થના કરીએ મારા જમો. જમો ને થાળ જીવન રે, કોઈ દાડો એ કોળિયો ખાઈ નહીં મળો. અને ગોપી ના પાડે, આવતો નહીં, હું ઘરે આવતો નહીં, ઘરે આવતો નહીં, તારી માને કહી દે મારી મારીને ધોઈ નાખશે, રણ ગોવાળિયો કરજો, આ મૂર્ખો બનાવજો, આવતો નહીં મારા ઘરે. ભાળ આવો છો કાળિયા? કાળિયો ને બે બાપનો ને બે માનો ને ચોર ને આવું બધું કે તોય કાનુડો જાય. કોઈ કવિએ તે કીર્તન ગાયું છે, કાનજી તારી માં કે છે પણ અમે કાનુડો કે સુરે, કાનજી તારી માં કે છે પણ અમે કાનુડો કે સુરે, તા નહીં મને તો ગોકુળ મેલીને સુરે. તમે કોઈનું એક વખત અપમાન કરો તો ઘરે આવે? આને આનું નામ કાનો હતું, કૃષ્ણ હતું, પણ રામ કયો કોઈ એને કૃષ્ણ કીધો હોય તો ગોકુળમાં? એ તો મોટા થયા પછી દ્વારકા. બાકી કાનુડો ને કાળિયો ને ચોર લૂંટારો ને આવું જ બધું માળા બોલતા. એટલું કેતા નહીં માને તો ગોકુળ મેલી દેશું રે, એટલું કેતા નહીં માને તો ગોકુળ મેલી દેશું રે, કાનજી તારી માં કે છે પણ તમે કાનુડો કે સુરે, કાનજી તારી માં કે છે પણ તમે કાનુડો કે સુરે. મકણ ખાતા નહીં આવડે મુખ હતું તારું એ પૂરી નતું આવડતું તારું, માખણ ખાતા નતું આવડતું મુખ હતું તારું એ પૂરે, માખણ ખાતા નતું આવડ મુખ હતું તારું એ પૂરે, કાનજી તારી માં કે છે પણ તમે કાનો કે સુરે, કાનજી તારી. ગોપીઓ કાળિયાને કહે છે કે એ તને માખણ ખાતા નહોતું આવડતું ને તે દાડે અમે શીખવાડી દઉં, અને ચોણી પહેરતા તે દાડે અમે પહેરાવતા, હાવ નાગો ફૂગો ફરતો હતો. ભગવાન પ્યારના ભૂખ્યા છે, પ્રેમના ભૂખ્યા છે. ભગવાન તો શરણાગત હોતે હૈ ઉનકા આધીન હો જાતા હૈ. સુખદેવજી મહારાજ કહે છે, હે રાજા, ઠાકોરજી માખણના એવા ભૂખ્યા, આપણે કાઠિયાવાડી ભાષામાં કહેવા જાય, છોકરાને એવા પડી ગયા છે, એવા પડી ગયા કે ને, ઘણા બળદને એવા પડી જાય, આઢુડા થઈ જાય. હવે જોકે બળદની વેલ્યુ રહી નથી, ટ્રેક્ટર આવ્યા, હારું હારું ખાય, હવારના પોરમાં લાલો જાગે, આખા એ ગોકુળની અંદર ઘમર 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 લોડા હાલતા હોય. સુખદેવજી મહારાજ કહે, રાજા, બધી ગોપીઓ કાંઈકનું કાંઈક નિમિત્ત લઈ અને યશોદાના ઘરે આવે, લેવા આવે. એ ઠાકોરજીનું એટલું હસમુખું મોઢું જોવા આવે, એ રૂપ માધુરી, એવા રૂપકડા, સુંદરતાની મૂર્તિ. હવારનો પોર હોય, મોઢું ધોયું હોય નહીં, સરસ મજાના વાકડિયાળા વાળ હોય, નાનું એવડું પિતાંબર પહેર્યું હોય. અને બ્રહ્માંડ સ્વામી લખે, યશોદા તો હજી આમ વલોણું કરતી હોય ને, જાગી આંખો ચોળતો ચોળતો, મૈયા
ओ मैया। यशोदा के क्या है लाला, मक्खन चाहिए मुझे। ब्रह्मान स्वामी जो प्रभातु लखे, माखन मांगे मांगो, माखन मांगे करो। ऐ नंद का बहुत बड़ा घर है और श्याम सुंदर। यशोदा को बोलता है, ए माँ मुझे मक्खन चाहिए। यशोदा बोलोनु करे, अभी तो सूरज निकला नहीं है, ऊंघ माथी जाएगी जो जय ठाकुर। આંખ માં ઊંઘ ભરી છે, બગાજા ખાય છે, નાનું એવડું મોટું એ ઠાળકર નું મોટું થાય, માથું ગંજોળતો જાય, મમ્મી નો હાટલો બગડતો જાય, મમ્મી ભૂખ લગી હે મક્ખન દો, જય હો तो दर्शन और ध्यान की कथा है। आंखों में ऊंग, અતિ ભૂખાળો, વેદ એમ કે પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। વેદ એસા કહેતા હૈ, બ્રહ્મ પરબ્રહ્મ અભોક્તા હૈ, પણ અહીંયા ભાગવત એમ કે પરબ્રહ્મને પણ ભૂખ લાગે છે જો ભગતને ભાવ જાગે તો। ભૂધર ભૂખાળો, કેવો ભૂખાળો થયો છે કે બાંધવા માંડે ખાવા માટે, જેમ તમે બધા બાંધો છો એમ રહ્યો। આખાય ગોકુળની બાઈઓ લાલાને જોવા માટે આવે, ખવારના પોરમાં ઠાકોર કરે છે હું, નાયો નથી, મોઢું ધોયું નથી, હાવ વાસી મોઢું। ગુડિયાની નારી સર્વે આવી છે જોવા, ગુડિયાની નારી સર્વે આવી છે જોવા, ગજિયા ઉઠીને પાવ મહી
યશોદા ગાય દોવા જાય તો ગાય નો દોવા દે. સુખદેવજી મહારાજ કહે કે લાલા એવી માને ધમકી આપી ગઈ, ગા ખાવાનું આપ નકર ગોળી ફોડી નાખી. જો ઠાકોરજીએ ગોકુળ ની અંદર એટલા માટલા ફેડ્યા, હજી સુધી કોઈએ નહીં ફેડ્યા હોય. અને કેટલી ગોપીઓ તો એવી કે ભેજલ માટલું ફોડાવા જાય, દહીંના માટલા, માખણના માટલા અને દૂધના માટલા લઈને નીકળે ને એટલે પૂછે કનૈયા કિસ રાસ્તે પર હૈ, કહાં ગયા હૈ. એટલે કોઈ કહે કે કનૈયા મથુરા કી ઓર ગયા હૈ, તો ગોપી બેસલ ઈ રસ્તે હાલે અને કાનો બાળી જાય ને. એટલે જે મારે બ્રહ્માન સ્વામી છેલ્લી કડીમાં ગાય, હે માતાજી આ સીધો માણા બહુ છે પણ જે આમ જીદ પકડી લે ને. આપણે એમ કહે ને કોઈના બાપની હાડી બારી નહીં, એને એને કોઈનું કાંઈ ભૂકાત કરી નહીં, કોઈનું રાખ્યું નહીં. યશોદા કાંઈ આખી પછી તને એનું માટલું ફોડ નાખે. ભાગવત ભક્તિ કા શાસ્ત્ર હે, ભાગવત ભક્તિ કી ભૂખ લગાને વાલા ગ્રંથ હૈ. અને આજે મને એમ કહેવા દો, ભાગવત કા ભાવ ભગવાન કો ભી ભૂખા બના દેતા હૈ, વો ભી ભૂખા હોતા હૈ. અપૂર્ણ હૈ લેકિન કભી કભી અધૂરા હો જાતા હૈ. सुखदेव जी महाराज के एक राजा कन्हैया ऐसा नटखट है, गोकुल ने अंदर याने एवी धूम मचावी, एवी धूम मचा जटली जटली गोपियों ना अहंकार था बदाई ना उतरी नाख्या. कोई ना घर नी अंदर विटी लेन विछी पूरी दे, सुन मात यशोदा गोरी तेरे लाल अंगूठी चोरी, अपने घर में करत रसोई, હું મારા ઘરની અંદર બેઠી બેઠી રસોઈ કરતી ને આ તારો છોકરો વીટી લઈને વીછી માળો પૂરી ગયો, અને લાલો પાછો સાચું માનવાનું દો દે. પાંચ જણા ભેગા થઈને પૂછે કે લાલા તે વીટી લઈને વીછી પૂર્યો, ત્યારે લાલો હામો પ્રશ્ન કરે કે જો એને ડાબલી ઉઘાડતા વીછી કહીડ્યો હોય તો પૂરતા મને કરડે કે નહીં. પેલા કોને કરડે, કોને કરડે પેલા બોલો. કે ઓલી બધી ગોપીઓ કે સાચી વાત છે, સાચી વાત છે. અને જ્યારે સંપત્તિનો અહંકાર આવે છે, ઈશ્વરની હામા થવાનું જ્યારે મન થાય છે, ત્યારે આપણી સંપત્તિ જ વીછી બનીને આપણને ડંખ મારતી હોય છે. ઈશ્વર મને ને તમને જે કાંઈ આપે છે એ એનું છે,
કોઈ દાડો એવું નહીં માનતા કે મેં મહેનત કરી એટલે મળ્યું છે. મહેનત કરવી મારી તમારી ફરજ છે, ધર્મ છે અને આપણી જવાબદારી છે. ગીતાની અંદર ભગવાને ચોખ્ખું કીધું, કર્મણ્ય વાધિકારસ્તે માં ફલેષુ કદાચન. અર્જુન, કર્મ કરને મેં તેરા અધિકાર હૈ, ફલ મેં નહીં હૈ. ફલ તો ઓ જો ચાહતા હૈ વહી મિલતા હૈ. એક જ હરખું કામ, એક જ હરખો ધંધો, એક જ હરખી રીત, એક વખત તમને બહુ મોટો નફો થાય અને એવું ને એવું એનું એવું કામ કર્યું હોય તો એક વખત બહુ મોટો ખાડો થાય. બુદ્ધિ તો તમારી હતી જ, આવડત તમારી હતી, મહેનત તમારી હતી, હોશિયારી તમારી હતી, બધું જ હતું, તો ખાડો કેમ પડ્યો? ક્યારેક વિચારજો, પાંચ ખેડૂત હોય ને એક હરખો કપાવ આવ્યો હોય, એક હરખો વરસાદ થયો હોય, એક હરખી દવા નાખી હોય, એક હરખું ખાતર નાખ્યું હોય, એકને 1000 મણ થાય ને એકને 200 ન થાય, નકરી હાંઠિયું જ થાય. આ લાલભાઈ આ પૂછો, એવું નહીં થતું? ઘણા ને આમ ધોમ ધોમ ધોમ, મજા છે સ્વામી, મજા છે. ઠાકોરજીની કરુણાનો કોઈ પાર નથી, એટલી કૃપાન, એટલી કરુણાન, એટલી દયાન, આહા, અનરાધાર એની કરુણા આપણા ઉપર વરસે છે, અનરાધાર એની કૃપા વરસે. પતવાર કે બિના મેરી નાવ ચંદ્ર કરતા નહીં મે કુછ ભી સબ કામ હો રહા હૈ મેરા પતિ કૃપા સે સબ કામ હો રહા હૈ સબકા હો રહા હૈ.
करता रहो जान प्रभु ने त्यांथी तो तमे बधु पामो छो ए आपवा वालो छे वात तो तमे जाणो छो बधा खाली छे कोठारो अने सता खेरात चाले छे બધું કઈ ન હોય તો એ બધું હેલ્યા કરે એ નરસિંહ મહેતાની હુંડક્યું હાલે ભાઈ રેવાને નથી ઝૂંપડું રે અને મારે જમવા નથી રે જુવા આમાં હમણે ગાયું પતવાર કે બિના મેરી નાવ ચલ રે હેરાન હે જમાના सब काम हो रहा है रहवाने नती झूपड़ू रे अने मारे जमवा नथी छुवान बेटा बेटी में बड़ा लाव्या बेटा बेटी में बड़ा लाव्या हे में तो વળાવી ઘર રે નાર રે શામળા ઘર તમારું ગોપી ચંદન વળી તુલસી જય હો ભગત જય હો વળી તુલસી હે મનો સાચો નાણો મારો શ્યામળો સાચો નાણો મારો શ્યામળો હે દોલત માં મારી ઊંડી શામળિયા ને હાથ રે શામળા જુનાગઢ નો ઇતિહાસ સાક્ષી પૂરે રા માંડલિક ના છોકરાના લગ્ન જેવા નોતા થયા એના કરતા ધામધૂમથી લગ્ન જેને ત્યાં રહેવાનું ઝૂંપડું નહોતું ને નરસિંહ મહેતાના થયા હતા એના છોકરાના થયા શામળિયાના આખાય જૂનાગઢમાં કોઈના બાપનું હરાજ નહોતું થયું એવું નરસિંહ મહેતાના બાપનું થયું હતું કુછ ભી નહીં થા ખાવા જુવાર નહોતી મળતી હાંજ પડે અને આખાય ગામમાં જેવું નરસિંહ મહેતાની દીકરીનું આમેરું થયું એવું કોઈનું નહોતું થયું હા આખા ગામને ભગવાને હાડિયું આપી અને બાઈઓ જોઈ જઈને કે આહા આવા હાડલા તો ક્યારે ભાળ્યા જ નથી કઈ મિલના છે ત્યારે ઠાકોરજી એટલું બોલ્યા હતા આ તો ગોલોકની મિલના છે બધા આ
હોનાની ઈંટો આપી, હોનાની ઈંટ. આ કુંવરબાઈના મામેરામાં ઠાકોરજી હોનાની ઈંટ આપી, અને સામે નરસિંહો બેઠો હતો, અને આ બાજુ લક્ષ્મી અને નારાયણ શેઠ અને શેઠાણીનું રૂપ ધારણ કરીને બેઠેલા. અને બહેનોના ટોળામાં આ શેઠની શેઠાણી બેઠેલી, અને એક બાજુ નરસિંહો, એક બાજુ ઠાકોર. હાડિયું આપે, હાર આપે, હોનું આપે, જેને જે જૂથ આખું ગામ લેવા આવ્યું. જય જયકાર થયો. અને લોકો એમ કે એ કુંવરબાઈનો બાપ પણ મામેરું જબરું લઈને આવ્યો છો. ગાજું ઠઠડ્યું હતું, કોઈ મામેરામાં આવવા તૈયાર નહોતું. તો રામદાસને, ઉમંગદાસને, શંકરદાસને આવા બધા બાબા જ લઈને આવ્યા નરસિંહ મહેતા. બાયુનો તો સ્વભાવ વાતું કરવાનો બહુ, એટલે ઓલા બેનને પૂછે, આમ હાડી આમ આમ હાડલો આમ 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 લાજ કાઢેલી થોડી. શરૂમાંય માતાજી પૂછે, એ તમારે શું થાય, આજે વેંચેજી કોણ છે? તો કે અમારા એ છે. એમ, ક્યાંથી આવો છો? તો તમે આ નરસિંહ મહેતા છે? નરસિંહ મહેતા. એ તમારે શું થાય, હગા છે તમારે? ત્યારે લક્ષ્મીજીએ જવાબ આપ્યો હતો, મારા જે ઈ છે ને એના ઈ છે. આ મારો ધણી સામે બેઠો બેઠો બધાને વેચે ઈ છે, અને એનો ધણી ઓલો નરસિંહો ટૂટલી પોતળી પહેરીને ઈ છે. આ ભક્તિનો પ્રભાવ છે, આ શરણાગતિનો પ્રભાવ છે, આ ભજનનો પ્રભાવ છે. એક પણ વખત, 52 વખત જૂનાગઢની અંદર ઠાકોરજીએ ધક્કા ખાધા, 52 વખત. પણ એક વખત પણ વખત ઠાકોરજી એમ નથી કીધું કે હું નરસિંહ મહેતાનો શેઠ છું. દરેક વખતે એમ જ કીધું, નરસિંહ મારો શેઠ છે, હું તો એનો નોકર છું. અમે તો એના વાણોતર છીએ. ઊંડી લેતા લેતા અને 700 રૂપિયા આમાં કોથળા ભરી ભરીને આપ્યા. અને એ વખતે દ્વારિકાનો નાથ શામળસો શેઠ બનીને આવ્યો, અને ગોમતીના કાંઠે ઓલા યાત્રીવાળાઓને, યાત્રાળુઓને એમ કહે છે કે નરસિંહ મહેતાને કહેજો ફરી હુંડી લખે અને મારા જેવા વાણોતરને કામ હોપે. આ હુંડી સ્વીકારી વાલે શામળે સ્વીકારી વાલી શામળે વળિયર ગીતા મેદાજી ફરી લાજો લખજો મેદાજી ફરી લખજો મુજે વાળો યાત્રાળુએ શેઠ ને એક જ પ્રશ્ન પૂછ્યો કે નરસિંહ મહેતા તમારે એનો સંબંધ છે? અને પછી પૂછ્યું, નરસિંહ મહેતા કેવો મોટો માણા, એની પેઢીઓ કેટલી? ત્યારે અનંત કોટી બ્રહ્માંડને ધણીની આંખમાં હુડાવી ગયા, હાથ જોડી ઊંચા હાથ કરીને એટલું કીધું, એ નરસિંહો તો બહુ મોટો શેઠ છે, હે, બહુ મોટો શેઠ, બહુ મોટો છે. આ ધરતી ઉપરનું કોઈ ગામ, કોઈ નગર કે કોઈ નેહડો એવો બાકી નથી કે જેની પેઢી, નરસિંહની પેઢી જ્યાં હાલતી ન હોય. આ હા હા, ગામડે ગામડે, નેહડે નેહડે એની પેઢીઓ હાલે.
અને મારી જેવા વાણોતરનો તો એને પાર નથી. થોડુંક મોડું થયું છે, તમને આખો દિવસ રખડાવ્યા છે, હાથ જોડીને મારી તમને વિનંતી છે, જૂનાગઢ જાઓ ને તો મારી ફરિયાદ નહીં કરતા, મારી ફરિયાદ નહીં કરતા. એટલે આ બધા કે ના બાપા, ફરિયાદ થોડી કરીએ, પણ જો તમે નરસિયાને મારી ફરિયાદ કરશો ને તો મને નોકરીમાંથી કાઢી મૂકશે. આ ભક્ત અને ભગવાનના સંબંધ છે. પેટનો સવાલ છે ભાઈ, પેટનો. હાથ જોડી વંદન કરી પૈસા આપી અને પુરુષોત્તમ નારાયણ ત્યાંથી હાલતો થઈ જાય. પાછો કહેતો જાય, નરસિંહ કહેજો ગમે ત્યારે હુંડી લખે. ભગવાન પોતાના શરણાગત વત્સલ જે ભક્તો હોય છે એના પાલક છે, એના પોષક છે, એના રખેવાળ છે. અષ્ટ મહા સિદ્ધિ આંગણે અષ્ટ મહા સિદ્ધિ ભક્તિનો પ્રભાવ છે. આ બધો આવો મોટો માણા ગોકુળની અંદર હું માખણની એને ભૂખ લાગે? હા, હું એના બાપના ઘરે નહોતું, નંદ બાબાને ત્યાં 9 લાખ દૂજે, હા, અને તે છતાં ઘરે ઘરે માખણની ચોરી કરવા ઠાકોર ઉપડી જાય. સુખદેવજી મહારાજ કહે કે રાજા આખા એ ગામની અંદર કાનો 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 થઈ ગયું. માળો નંદનો છોકરો પણ ચોર મોટો. છઠ્ઠા સ્કંદની અંદર મેં વાત કરી હતી ને, ભગવાન જેવો મોટા મોટો ચોર જ નથી આ દુનિયામાં કોઈ, બહુ મોટો ચોર, ચિત્ત ચોર, આપણા પાપ ચોર, આપણા દુઃખને ચોરી લે, આપણા ચિત્તને ચોરી લે, આપણા પાપને ચોરી જાય, આપણી આંખને ચોરી લે યાર. હા, બહુ મોટો ચોર છે. એક દાડો કાના એવું કંઈક તોફાન કર્યું ને એવી મોટી ફરિયાદ આવી અને યશોદા રિહાઈ ગઈ, રૂઠ ગઈ માં. કનૈયાની સાથે બોલવાનું બંધ કરી દીધું યશોદાએ. રહર રોવા માંડ્યો. માના ખોળામાં બેહીને ગાલ પકડે તો યશોદા આમ જોઈ જાય, આ બાજુ જોવે તો યશોદા આમ જોઈ જાય. અને એ વખતે નટખટ કાન પકડીને કે મૈયા, મેં નહીં માખણ ખાયો, મેને નહીં માખણ ખાયો, તું બોલતી ક્યું નહીં? કોણ કમી માખણ કી અપને જો મેં પર ઘર જાઉં? માં, મેરે બાપ કે ઘર મખન કી કોઈ કમી હૈ કે મેં પર ઘર માખણ ખાને કે લઈ જાઉં? મેને નહીં માખણ ચુરાયો, એક વાલન બોલત જૂઠી, એ સબ જૂઠ બોલતા હૈ, મેને નહીં ખાયા. રાજ મેં તેરે ચાહે જીતના ખાવું ઓર ખિલાવું, ચોરના હોવે લાલ તુમારા કોહુ મન ભરમાયો. માં, મેં તેરા બેટા હો, તારું મન કોને ભરમાયું છે? તને કોને ચાડી કરી છે? તને કોને ખોટી ખોટી વાત કરી કે મેને માખણ ખાયો ઓર ચુરાયા હે?
तेरे घर में तो मेरा ही तो राज है, जितना चाहे इतना खाओ। अने जारे यशोदा न माने त्यारे कृष्ण कीधु, सुन ले मैया, ब्रज को माखन मेरो माखन नाही ए बर जोरी, ये ब्रज का जितना मक्खन है ने ये सब कुछ मेरा है, ये अधिकार जन्म को मेरो, कौन कहे वो चोरी। गोकुल में कौन बोलता है कि कृष्ण ने चोरी की है, ये ब्रज का सब माखन मेरा है और जन्म से मेरा अधिकार है। वो मूर्ख अज्ञानी जिसने मोहे चोर बतायो, वो सबसे बड़ा अज्ञानी है, सबसे बड़ा मूर्ख है जो मुझे चोर बताता है। ओ गोपिया मक्खन ही इसलिए बनाती है कि मैं इनके घर चोरी करने के लिए जाऊं, और मैं इस गली से निकलता हूं तो इनके घर के सामने नहीं देखता हूं, तो ऐसे आकर खड़ी हो जाती, कन्हैया चलने यार मेरे घर पे एक मिनट तो चल यार, चल चल। तो मैं बोलता हूं कि मैं आता हूं तो तू मैया को जाकर चाटी कर देती है कि कन्हैया चोरी करने आया है, अब नहीं कहूंगी चल। पता है तुझे मुझे ले जाती है, चुम्बन करती है, हमारा गाल लाल लाल गिन्या है। गोपियों कानन भाड़ी जाए एटले मुख्य नहीं, कहीं भी पकड़ लेती है। पुनीत महाराजे एक लीला बहु अद्भुत गाई है। एक दाड़ो ठाकुर एना छोना मित्रों नी साथे बैठा था, एनामां एक कोवाड़ियो आव्यो, काना ने के काना एक वात कहूँ तने, हूँ पुनीत महाराज ने भयंकर रोग हतो, पण एने भजन कर्युं ने रोग टळी गयो, अने पछी हाव भक्त ने समर्पित थई गया, अने पछी एने जे भजनो बन्या जय काना काळा पारणियो बंधाय, आ बधा एना भजनो बन्या। आ भजन बनता नथी उतरे छे, अने जेने साक्षात्कार थाय ने एने खबर पड़े। अल्या कान तने एक वात कहू के घर एक लूटवू छे, अल्या कान तने एक वात कहू के घर एक लूटवू। तमी बधा गाओ, आ हाव हेलू छे, આ ધંધુકામાં બનેલું ભજન છે એટલે આપણને આ ભાષા ખબર પડે। પુનિત મહારાજ ત્યાંના હતા, અને હાથનો જો ઉપયોગ કરવો હોય તો અહીંયા હારામ હારો ઉપયોગ થાય ઘર કરતા। અલ્યા કાન તને એક વાત કહું કે ઘર એક લૂટ એના ઘરમાં છે માખણ બહુ, ઘર એક લૂટવું છે, એના ઘરમાં છે માખણ બહુ। લાલો પૂછે કોનું ઘર છે, ક્યાં છે, પેલો ગોવાળ જો વાત કરે, નવી નવી પરણી ને આવી છે ગામમાં, નવી નવી પરણી ને આવી છે ગામમાં, હે નવી નવી પરણી ને આવી છે ગામમાં, નવી નવી પરણી ને આવી છે ગામમાં, મારે મિજાજ વાળી રહે છે તમામમાં, લોકો કહે છે એને નખરાળી વહુ, નખરાળી વહુ, ઘર એક લૂંટવું છે, હે લોકો કહે છે એને નખરાળી વહુ, નખરાળી વહુ, ઘર એક લૂંટવું છે, એક વાત તો અલ્યા કાન તને બોલો ગોવાળજો કાનમાં કે અર્થ બે થાય, અલ્યા કાન તને
એલા કાન માં તને એક વાત કહું. તમે જોજો, આપણને તો હવે નાના હતા ત્યારે જોઈ લો, હવે તો ત્યારે બહુ ખબર નહોતી, પણ જે નવી નવી હોય ને એના નખરાય બહુ હોય. એને એમ હોય કે ગામમાં મારા જેવું રૂપાળું કોઈ નહીં, પણ આટો તો મારે. એટલે આમાં બોલાય, લોકો કહે છે એને નખરાળી વહુ, નખરાળી વહુ ઘર એક લોટું છે. લોકો કહે છે નખરાળી વહુ, નખરાળી વહુ ઘર એક લોટું છે. લાલો કે પણ ક્યારે જાહું, તું તપાસ કર. એટલે ઓલો કે જમના જળ ભરવાને જાશે હટેલી, જમના જળ ભરવાને જાશે હટેલી, જમના જળ ભરવાને જાશે હટેલી, જમના જળ ભરવાને જાશે હટેલી. પાછળની બારીની સાંકળ છે ઢીલી, પાછળની બારીની સાંકળ છે ને, ખોલીને કરી જાશું હવ, કરી જાશું હવ ઘર એક લોટું છે. એક વાત કહો, એક વાત કહો ઘર એક લોટું છે. જય હો. ભગવાન કૃષ્ણની ચરિત્રની ઉપર એટલા કીર્તનો બન્યા છે, આખા ભાગવતના ચરિત્ર ઉપર. નકરું ભજન જ કરો, ભજન ગાગા જ કરો, એક એક ચરિત્ર ઉપર અનંત કીર્તનો. ભારત વર્ષનો કોઈ એવો કવિ નથી, કોઈ ભાષા એવી નથી કે કવિ થયો હોય અને કૃષ્ણની ઉપર એને કલમ નો હાંકી હોય યાર. આ ભારત વર્ષનો એક પણ મંચ એવો નથી, એક પણ મંચ કે જે મંચ ઉપરથી કૃષ્ણનું નાટક ન ભજવાનું હોય. દુનિયાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મહાનાયક, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મહાનાયક જેણે તમામ બાઉન્ડ્રીઓને પાર કરી દીધી, એક એક બાઉન્ડ્રી. પહેલા લોકો પ્રેમ કરતા હતા કે ઇન ધી રૂમ, ઇન ધી હાઉસ ઇઝ કૃષ્ણ, પ્રેમ ઇઝ નૃત્ય, ઓન ધી સ્ટેજ લઈ ગયા, ગલી ગલી મેં પ્યાર હોને લગા. જાણે પ્રેમનો અવતાર ભગવાન કૃષ્ણ નો થયા હોય. 16108 તો લીગલી હોવું, કાયદેસર, સમજાય છે ને? કોઈનું ઘર બાકી ન રાખ્યું માખણ લાવવામાં, મોટા ખેરખાને ખેરખા હોય ને એના પાણી ઉતારી નાખ્યા, મામામ ચપટી વગાડી. યુદ્ધના મેદાનમાં એક વખત ઉભો રહી જાય, કોઈના બાપની તાકાત નથી કેની હામું થઈ શકે. સંગીતના ક્ષેત્રની અંદર એક ફૂંક મારે વાંસળીમાં, વિશ્વના તમામ સંગીતના સાધનો એની મેળે વાગવા માંડે યાર. એક ફૂંક મારે એ વાહડાના આવડા એવા ટુકડાની મીઠાશ નહોતી, એ મીઠાશ તો ફૂંક મારનારાની હતી યાર. વો જો કરતા હૈ વો સર્વશ્રેષ્ઠ હો જાતા હૈ, જો કરતા હૈ સબ કુછ. અલ્યા કાન તને એક વાત કહું, ઘર એક લોટું છે. અલ્યા કાન તને એક વાત કહું, ઘર એક લોટું છે.
અમે શોધીને લાવશું, કોણે કોણેથી અમે શોધીને લાવશું, કોણે કોણેથી અમે શોધીને લાવશું, કોણે કોણેથી અમે શોધીને લાવશું, માકણ મિસરી બહુ બહુ ઉડાવશું, માકણ મિસરી બહુ બહુ ઉડાવશું, એને પર તો દેખાડી દઉં, દેખાડી દઉં, એક દૂત પૂછે તમને એક વાત કહો, એક વાત કહો, એક દૂત પૂછે ઉની તલાક જોઈ છટકી જવાનો, લાગ ભાળીને છટકી જવાનું એ ઘરે આવે ને પેલા, પુનિત લાગ જોઈ છટકી જવાનું, પુનિત લાગ જોઈ છટકી જવાનું, રામ ભક્ત ડાયાને ડમરા થવાનું, રામ ભક્ત ડાયાને ડમરા થવાનું, પછી ક્યાંક આવું ભજન હાલતું હશે અથવા તો ક્યાંક કથા હાલતી હશે ને ત્યાં બે પુનિત લાગ જોઈ છટકી જવાનું, પુનિત લાગ જોઈ છટકી જવાનું, રામ ભક્ત ડાયાને ડમરા થવાનું, રામ ભક્ત ડાયાને ડમરા મધુવન માં ચારી શુગવ, ચારી શુગવ, ઘર એક લૂટ પૂછે અલ્લા, તને એક વાત કહો, એક વાત કહો, ઘર એક લૂટ પૂછે એના ઘરમાં છે માખણ બહુ, ઠાકોર એના ઘરમાં માખણ બહુ છે, આવી રીતે માલતી મધુમતી પ્રભાવતી ગોકુળની એક પણ ગોપીનું ઘર આ કાળીએ ઠાકરે બાકી ન રાખ્યું અને પોતાનું ન રાખ્યું, પોતાના ઘરમાં એટલું માખણ ઉડાડ્યું, એટલું ઉડાડ્યું ને એટલા માટલા ફોડ્યા. યશોદાના યશોદા આગળ કથા આવશે. યશોદા કે મારી ત્રણ પેઢીની આ ગોળી હતી, મારા હાહુને એના હાહુને એના હાહુએ આપી હતી, અને ત્યારે લાલો એવું કહે છે કે માં આ ગોકુળની અંદર જેટલા માન્યતાના માટલા છે ને એકે હાજા હું નથી રહેવા દેવાનો. આપણી બધી માન્યતાઓ બહુ એટલી બધી આમ, હા એટલા બધા જડ નિયમમાં નામ ખબર ન હોય, તમારું લખ્યું જ ક્યાં. હા ક્યારેક તો દાંત આવે કે ધરતી ઉપર અમુકને પગ જ ન મૂકાય, આમ આકાશમાં જ રહેવું પડે તો જ એ જીવી શકે, નકર તારું જીવવું કેમ. આ બધી જ માન્યતાઓ છે અને આ તમામ માન્યતા માન્યતાઓથી ઠાકોર પર છે. એટલે મૈયારામ ભટ્ટ સ્વામિનારાયણ ભગવાન અડી જ ન ખાય લે, વારે વાહ, અને પછી એને ઈષ્ટદેવ માને, વારે વાહ. કળયુગ તારા કાળા કેર, બ્રહ્માદિક દેવતાઓ જેના મોઢાની પ્રસાદી લેવા માટે ઈચ્છે અને આ આ અડી જ ખાય નહીં, ભાઈક ફૂટ્યા તો મારા પ્રસાદ મળતો નથી તમને યાર. હા સુખદેવજી મહારાજ કહે છે લાલો પકડાય નહીં ક્યારેય, પણ ગમે એવો ચોર ને ગમે એવો ને ક્યારેક હાથમાં આવી જાય.
एकदा क्रीडमानास्ते रामाद्या गोपदारका कृष्णमृदं भक्षितवान् इति मात्रे निवेदये। हे राजा, एक दिवस बधाए छोकरा ये करे गामने पादर यमुनाना काटे रमता था, धूड़ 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 एटला मस्त काला काला टेपा था, जाने एम लागे भूतड़ो छे। भूतड़ो खाधो कोई भाई खाधो लाल भाई भूतड़ो खाधो क्यारे खाधो जे बायू बहु खाए भूतड़ो खाए पीछे भूतड़ी जेवी थाय पीछे सालमपुरा કોણ છો તે કે ફલાણી હું લેવાય ભૂતડો ખાવા આવી છો પણ ભૂતડો કઈ ભૂતડી થઈ હવે શું છે જાને લોહી પી ગઈ જીવતી ત્યારે લોહી પીધો મર્યા પછી પીવું છે હરે ચુડેલતા એક ભાઈ એવો થાકી ગયો ઘરેથી એવો થાકી ગયો અશ્વિનભાઈ એમ તો મરી જવું છે એમ કરી મહાણમાં જતો રહ્યો રાતના 2-2:30 વાગ્યા ને ત્યાં ચુડેલ પ્રગટ થઈ ચુડેલ વાળ છૂટા મોઢામાં મોટા મોટા દાંત ને લોહી નીતરતું ઓલે આમ શાંતિ તમે બેઠો તો ઓલે નાગળે આમ કરવા મળી એની હામે હો ઓલે આમ નામ જોઈએ જ રહ્યો આમ ના ઓલી એ બહુ બળ કર્યું કે આને બીવરે હું બી આમ નામ જ જોયું ચુડેલ મોળી પડી ગઈ હા ઈ મોળી પડી ગઈ બિચારી કે હા હું હકીકતમાં ચુડેલ છું કે હું છું કે આને એમ થયું હું છું આને કઈ થતું નથી આમ દાંત જ કાઢ્યા કરે ઓલી હાથ જોડીને પૂછ્યું કે તને કે બીક નથી લાગતી કે ના અરે પણ ભલ ભલા મને ભાળે ફાટી પડે મરી જાય છે તને કેમ કઈ થતું નથી ત્યારે ઓલે મસ્ત જવાબ આપ્યો 20 વર્ષથી ભેગો રહું 20 વર્ષથી ભેગો રહું છું 20 વર્ષથી તું મારા ઘરે આય તને ફાડી નાખી એવી છે એનાથી થાકીને તો અહીંયા આવ્યો તો ત્યાં અહીંયા તું પ્રગટ થઈ ગયો હા ચુડેલની માં છે અરે ભૂતડો ખાય બધા બહુ પેલા ખાતા આપણે ખાધેલો નાના હતા તો ઠાકોરજી છે ને માટીમાં રમતા એકદા ક્રીડમાં નાસ્તે રામાદ્યા ગોપદાર કૃષ્ણ મૃદં ભક્ષિતવાન ભગવાન આમ 2 મુઠ્ઠી કરી માટી મસ્ત માટી છે મીઠી મીઠી આમ કરી ખાવા માંડ્યા અને દાવ જોઈ ગયા છોકરા જોઈ ગયા મધુ મંગળ ને શ્રીદામ તો મીઠી ખાતા હૈ મીઠી ખાતા હૈ તું લાલો આમ જોઈને કે અરે મીઠી મેં ખા રહા હું ઇસમે તેરે પેટ મેં ક્યુ દર્દ હોતા હૈ દાવ એક તો મોટા ભાઈ અને પછી થોડા ગરમ મગજ ના હા લાલા ના હાથ પકડીને કે અરે કાળિયા એક તો માટી ખાય છો અને દાદાગીરી કરે અભી મેં તો જાકર કહેતા માનું નામ પીડ્યું ને એટલે ઠાકોરજી બી ગયા એ દાવ આમ અહીંયા આપણા છોકરા છોકરાની વાત હોય એમાં કઈ માને નો નખાય હો ભાઈ આ આપણે સમાધાન કરીએ અરે પણ માટી ખાજો અને પાછો કે દાદાગીરી કરે તો કે પણ માટી હવે મારું મોઢું હું ખાઉં છું ને હવે તને પણ સાક્ષી રેજો બધા મા પાસે હમણે ખોટું બોલશે એટલે દાવ ભૈયા જ્યાં જવા માંડ્યા ને ત્યાં કાનો કે જો મોટા ભાઈ સાંભળી લો કોક ના કાનમાં જઈને ચાડી કરવી ની મહાપાપ છે દાવ કે વારે વા પાપ ને પુણ્ય નો હિસાબ કરનારું તું માટી ખાવી છે ને પાછું પાપ ની બીક મને બતાડે અને દાવ આવ્યો
मैया, अरे ओ मैया, देखिए क्या है, देख कनवा मिट्टी खा रहा है। अने यशोदाए बूम पड़ी, अरे कनवा, ओ कनवा। अने ठाकुर जी बीता बीता आवे छे, जासूत्रास डर कही डर होई, भजन प्रभाव दिखावत सोई, जासूत्रास डर कहु डर होई। सुखदेव जी महाराज कैसे जान जेनो त्रास डर ने पण डर प्रकट करावे एवा भगवान આજે માથી પીવા મીડા છે, અને માએ એવા હાથમાં લાકડી લીધી, દાવ કે છે ચાલ માં લાકડી લઈને ઊભી હાલ, અને ઠાકોરજી બીતા બીતા આંખો જોડતા જોડતા પગ ઉપડતા નથી, આંખમાંથી આહુડાની ધાર જાય છે, અને બે મુઠ્ઠી વાળી તમે જોવો આ ભક્તિનો પ્રભાવ છે, ઓ કાલ કા ભી કાલ હૈ, એની પ્રકૃતિ જરાક હલે ને ત્યાં તો બ્રહ્માંડો ધ્રુજવા માંડે। તુલસીદાસજીએ લખ્યું કે જાસુ ત્રાસ ડર કહુ ડર હોઈ, ભજન પ્રભાવ દેખાવત। એ ઠાકોરજી અને યશોદા લાકડી લઈ, જલ્દી ચાલ, જલ્દી જલ્દી ચાલ, પગ ઉપાડ, ઓઠ લાંબા ટૂંકા થાય। આવ્યો ઠાકોર મા પાસે, જેવો મા પાસે આવ્યો એટલે સીધો હાથ પકડ્યો, कनवा मिट्टी खाता है, कस्मात अदांतात्मन भगवान भवान भक्षित्वान रह, विष्णु सहस्त्र अंदर ने 1000 नाम छे पण आ नाम यमा नथी, अदांतात्मन, अदांतात्मन एटले चटोड़े खावानो हाडूडो, आ तारी जीभड़ी ने रोज नवू नवू खावा जोई, आज दिवस सुधी चोरी माखण खातो तो अने हवे माटी खावा मांड्यो, તૈયાર કરી નવરાવી ધોવરાઈને જ્યાં મોકલું માટીમાં રમવું, માટી ખાવી અને માટી માટી કરવું, મને એમ લાગે છે ગયા જન્મમાં તું ભૂંડ હશ। કેમ શું કરો છી પૂતના રે, શુકર એટલે ભૂંડતા, શું કરો છી પૂતના રે, પૂતનાના શત્રુ તું હું ભૂંડ હતું। ભગવાન મનમાં કે હાવ હાચી વાત, માં તું મને ઓળખી ગઈ, એક વખત ભગતની માટે હું ભૂંડ પણ થયો હતો વરાહ રૂપે, અને ભગવાન થાય છે ભગત માટે ભૂંડ। લાલાને એમ થયું જો ખાધી છે એમ કહીશ તોય માર પડશે, નથી ખાધી એમ કહીશ તોય મારો તો પડવાનો, કારણ કે મોટા ભાઈ જોઈ ગયા છે। બહુ જ્યારે પૂછવા માંડી બધા છોકરા આજુબાજુમાં હતા, દાવ પાછો બોલે આ મૈયા ખાઈ એ પૂછી શ્રીધામ કપૂર, શ્રીધામ ખાધી છે, કે હા માં ખાધી, મધુ મંગલ કો પૂછ મૈયા, મધુ મંગલ ને પૂછે ખાધી એને મીઠી ખાય, હા મૈયા ખાઈ એ અમને દેખા, અને કેટલી ખાઈ ગયો, મુઠ્યું ભીરી માળો ખાઈ ગયો કાનો માટી, અને બહુ જયારે કીધું ને એ વખતે ભગવાને હિંમત કરીને કીધું, નાહમ બક્ષિતવાનંબ, મેં માટી નથી ખાધી, લે જા, આની હિંમત તો જોવો કિરીટભાઈ, હિંમત, આ કાળિયા ઠાકરની હિંમત તો જોવો, ફરતી બાજુ ટોળું ઊભું છે ને બધા એના મિત્રો છે, એનો મોટો ભાઈ ખુખાર છે મગજનો ખાટો, નાહમ બક્ષિતવાનંબ, આમ જયારે કીધું ને ત્યારે યશોદાએ કીધું સાંભળ, હું નથી કહેતી, એ તે વદંતી તાવકા, અને કુમારાસ્તે અગ્રજ અપી, આ તારા બધા ભાઈઓ અને તારો મોટો ભાઈ કહે છે કે તે મીઠી ખાધી છે, અને તું એમ કે નથી ખાધી, નાહમ બક્ષી તવાન, મેને નહીં ખાઈ, તો આ બધા કે એનું હું, અને પછી જે બોલ્યો એ સર્વે મિથ્યાભિસંશિનઃ, ભાગવતમાં બધા જ ખોટા બોલાય, યશોદા કે વારે હરિચંદ્રનો અવતાર મારા ઘેરે જ પ્રગટ થયો, આ બધા ખોટા બોલે, તું એ ખાચા બોલો, હા મૈયા સર્વે મિથ્યાભિસંશિનઃ, સબ જૂઠે બોલે હે,
તો એ ક્યું જૂઠ બોલ લે? જો સાંભળ, આજે સવારમાં અમે બે ટુકડી થઈ અને અમે રમતા હતા, તને સાચું નહીં લાગે? એક બાજુ આ બધા હતા ને એક બાજુ તારો છોકરો એકલો હતો. માં શું થયું ખબર તને? ના, હું જીતી ગયો, આ બધા હારી ગયા. અને હારી ગયા ને એટલે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે ખોટું બોલીને પણ આજે માં પાસે આને માર ખવડાવવો છે. એટલે સભાએ, એ સબ બેર પડે મેરે, આ સુરદાસજી, એ સબ બેર પડે મેરે, મારી માથે ભીડા જ બધા, આ નક્કી કર્યું છે અને એટલે તારી પાસે શિકાયત લઈને આવ્યા છે. બાકી નાહમ બક્ષે તવાનંબ, મેને મીઠી નહીં ખાઈ. અને એ સબ બોલ રહે સબ સર્વે મિથ્યા ભી સમશીના. ઠીક હે, ચલ ઓ લોક જૂઠે તું સચ હે, તો જો તું સાચો જ હો તો મોઢું ઉગાડી અને માટી ખાય એટલે દાંતમત ભરાય જ રે ભાઈ. હે, કાંઈ પણ ખાય દાંતમત હોય જ, તરત તો ઓગળી ન જાય. અને આને પાણી જ કાંઈ પીધું નહોતું તરત. હા, એક કામ કર કે તને કદાચ જો એવું લાગતું હોય, લાલો યશોદાને કહે, માં જો તને એમ લાગતું હોય કે આ લોકો સાચું બોલે છે, તો એક કામ કર, યદિ સત્ય ગિરસ્તરહી, ગીરા એટલે વાણી, તને જો એમ લાગતું હોય કે દાવ અને મધુમંગળને બધા સાચું બોલે, તો સમક્ષમ પશ્યમે મુખમ, હું તારી સામે ઊભો છું, તું મારું મોઢું જોઈ લે. ખાધી હશે તો અંદર હશે, નહીં ખાધી હોય તો નહીં હોય. કનૈયો એમ કહેવા માગે છે, માં પૂરા બ્રહ્માંડ મેરી અંદર હે, ઓર પૂરે બ્રહ્માંડ મેં મેં હું, મુજસે કુછ અલગ નહીં હૈ, ખાયા તો વહી જાતા હૈ જો મુજસે અલગ હોતા હૈ. બધું જ ભગવાનમાં છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વે, ઈશાવાસ્યમ ઇદમ સર્વે, બધું જ ભગવાન. અને કવિ કાગે કીધું, અણુ અણુમાં ઈશ્વર તારો ભાસે છે પડકાર. આપણે રોટલી ખાઈ છીએ કારણ કે રોટલી આપણાથી અલગ છે, જ્યારે અન્નમ બ્રહ્મ એવી જાણ્યા, બ્રહ્મ અન્ન છે, અન્ન બ્રહ્મ છે. યશોદા કે હા ઈ તારી વાત હાજી, હાલ મોઢું ઉગાડ. એટલે કૃષ્ણ ભગવાને આમ કરીને જે મોઢું પોળું કર્યું, નનું એવડો નંદલાલ મોઢું ઉગાડતાની સાથે યશોદા મૈયાને આખું બ્રહ્માંડ દેખાય, આખું બ્રહ્માંડ. ચૌદ લોક અંદર ફરતા હતા, સૂર્ય ચંદ્ર ગ્રહો બધા, મંગળ બુધ શુક્ર શનિ રાહુ કેતુ, આમ આમ ચક્કર ચક્કર થયા હતા. અનંત કોટી બ્રહ્માંડો, નાભિમાંથી બ્રહ્મા પ્રગટ થયા એ દેખાણું, એમાંથી ધરતી ફરતી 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 ધરતી કાનાના મોઢામાં દેખાણી, અને ધરતીની અંદર ભારતનો નકશો દેખાણો, અને ભારતની અંદર ઉત્તર પ્રદેશ દેખાણું, અને ઉત્તર પ્રદેશની અંદર એમ કહેવાય છે એ મથુરા પ્રાંત, અને મથુરા પ્રાંતની અંદર ગોકુળનો નાનો એવડો નેહડો દેખાણો, નેહડામાં ગોકુળની અંદર નંદા લઈ દેખાણું, અને નંદા લઈની અંદર યશોદા કાનાનો કાન પકડીને બેઠી છે ને એવું અંદર યશોદાને દેખાણું, મોઢામાં મોઢામાં દેખાણું. એક વખત બ્રહ્માંડ દેખાડ્યું હતું ત્યારે આંખ બંધ કરી ગઈ હતી યશોદા, અને આ વખતે જ્યારે બ્રહ્માંડ દેખાડ્યું ત્યારે એને એમ થયું કે મેં ક્યાં દેખ રહી હું, આ શું છે? આંખ બંધ કરી દીધી, પણ બહારની આંખ બંધ થઈ અંદરની ઉઘડી ગઈ. આ યશોદાને એમ થયું કે આ હા, જેનો હું મારો બેટો માનું છું, હું મારો દીકરો દીકરો કહું છું, એ તો અનંત કોટી બ્રહ્માંડનો અધિપતિ લાગે છે, સર્વ શક્તિ સામર્થ્ય એનામાં છે. અને માએ હાથ જોડ્યા, હો હાથ જોડ્યા, ચરણમાં વંદન કર્યા, અને જ્યાં ચરણમાં વંદન કર્યા યશોદાએ ત્યાં જ ભગવાન કૃષ્ણનો મૂડ મરી ગયો. માં મેં તો તેરા બેટા બંને કે લઈ આયા આયા હું, મેં તો તેરા બેટા હું, નહીં
તું તો ભગવાન છો. અને એ વખતે ભગવાનને એમ થયું, ભગવાન તો ગોલોકમાં હતો જ, અહીંયા તારો દીકરો થવા આવ્યો છો. મારે ભગવાન નથી થવું, કોઈ કવિએ નથી ગાયું, ઠાકોરજી નથી થવું ગઢવૈયા મારે, એ ઠાકોરજી નથી થવું મારે, તો યશોદાની ગાયો ચારવી છે, યશોદાના ખોળામાં બેહવું છે, એના હાથનું માખણ ખાવું છે, એના હાથનો લાફો ખાવો. ભગવાન તો હતો જ, પણ યશોદા માને નહીં, એટલે ભગવાને માયાનો પ્રયોગ કર્યો. માયાને બોલાવી, માયા આવી, જીવ પ્રભુ મારી માને ઓળખ. બોલી, યોગ માયા કે, પણ તમને કાંઈ શરમ બરમ છે? તમને કાંઈ દયા જેવું કાંઈ દયા જેવું કાંઈ નામ છે કે? તો કે કેમ, આખી દુનિયાનું હું હેરાન કરું છું વળગી, અને માને, મા ઉપર દયા નથી તમને, મા ઉપર, માયાને વળગાડ, માને વળગાડ. ભગવાન કે જાની માની ડાપણ કર્યો કે વળગ, સુપર પાવર, ધણીનો કોઈ ધણી વળગ. અરે પણ મા ઉપર તો, ભગવાન કે ડાપણ કરી મને જાની માની જાન, તે ગઈ તો ખરી, પણ સુખદેવજી મહારાજ કે વૈષ્ણવી બની ગઈ, ભક્ત બનીને ગઈ. વૈષ્ણવીમ વ્યતનોત માયામ પુત્ર સ્નેહમયીમ વિભૂ, વૈષ્ણવી બનીને ગઈ. મામા જ્યાં પ્રવેશ કર્યો તો માં બધું જ ભૂલી ગઈ. કાનાએ માટી ખાધી એ ભૂલી ગઈ, કાનાને મેં લાફો માર્યો એ ભૂલી ગઈ, કાનાનો ગાલ પકડ્યો એ ભૂલી ગઈ, કાનાએ બ્રહ્માંડ મુખમાં દેખાડ્યું એ ભૂલી ગઈ. તરત લાલાને ગબથમાં લઈ ખોળામાં બિહારી ચુંબન કરી લાલા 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 કરવા માંડી. પછી યશોદા મેં આ લાલાને એમ કીધું, વાહ શાંતિ થઈ. એ વખતે રાજાએ પ્રશ્ન કર્યો, હે ગુરુદેવ, નંદ કિમ અકરોત બ્રહ્મન શ્રેય એવમ મહોદયમ યશોદા ચ મહાભાગા પપોયસ્યા સ્તનમ હરી. હે ગુરુદેવ, આ નંદ મહારાજ અને યશોદા મહારાણી એવા હું પુણ્ય કર્યા છે કે જેના કારણે અનંત કોટી બ્રહ્માંડનો અધિપતિ એને આવા લાડ લડાવે. વિશ્વમભર આજે યશોદાનામાં ખોળાના ખોળામાં બેહી એનું દૂધ પીને પોતે પોતાનું ભરણ પોષણ કરે, એને હું પુણ્ય કર્યા. એટલે રાજાને સુખદેવજી મહારાજે કીધું, પૂર્વ જન્મની અંદર નંદ બાબા દ્રોણ નામના વસુ હતા અને યશોદા ધરા નામના એના પત્ની હતા. આ બંને જણાએ બ્રહ્માજીના કહેવાથી ખૂબ ગાયોની સેવા કરી, ખૂબ ગાયોની સેવા. જુઓ ગાયોની સેવા કરવાથી કેવી પ્રાપ્તિ થાય, ખૂબ ગાયોની સેવા કરી. બ્રહ્માજી રાજી થયા, પછી તપ કર્યું, સ્વયં ભગવાન વિષ્ણુ રાજી થયા. બંનેના માથે હાથ મૂકીને કીધું, માગો હું આપું, તમે ગાયોની સેવા કરી. અને એ વખતે બંને જણાએ કીધું, પ્રભુ કાંઈ જોતું નથી, બસ એક કામના છે, અમારે ક્યાં દીકરો કોઈ નથી, તમે અમને પુત્રપણાનો સુખ આપો, તમારા જેવો છોકરો જોતો છે. બે જણા આવું માગ્યું ને, એટલે ભગવાને કીધું, જન્મ તો તમારે ત્યાં હું નહીં લઉં, પણ વચન આપું છું જન્મતાની સાથે તમારા ખોળામાં રમવા આવી જાય. અને મારા જન્મદાતા મા બાપને સુખ નહીં આપ્યું હોય ને એના કરતાં વધારે તમને આપીશ. એટલે કૃષ્ણ જેવા પ્રગટ થયા મથુરામાં, ઈના એ જ દિવસે, અરે એને આ કલાકમાં ઠાકોરજી ગોકુળ આવી ગયા. અને આજે આપણને કહેવાનું મન થાય, દેવકી જેટલી સુખી નહોતી ને એના કરતાં યશોદા વધારે સુખી હતી, બહુ સુખ આપ્યું. એટલે એ પુણ્યના પ્રતાપે એ જ દ્રોણ નંદ થયા અને એ જ ધરા યશોદા થયા અને એ જ શ્યામ સુંદર કૃષ્ણ બની અને આજે નંદના આંગણામાં રમે છે. કવિ કાગે કીર્તન બહુ સરસ લખ્યું, માડી તારા કેટલા જન્મની કમાણી, નંદ રાણી તારા આંગણા. મુરારી કહે માડી માડી નંદ રાજી તારા આંગણા. હો માડી તારા કેટલા હૈ જન્મની કમાણી રે,
રાણી તારા શબ્દો જો મોરારી કહે છે માજી તારે હુક બણે હાજી મોરારી કહે છે માજી તારે હુક બણે હાજી બાપુ બધાનો આખી દુનિયા, આખી દુનિયા નહીં, અનંત કોટી બ્રહ્માંડો ના અધિપતિ બ્રહ્માદેવ દેવતાઓ જેની પાસે હાજી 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 કરે, ઈ મોરારી તારા હાંકલે હાજી હાજી કરે, બાપુ બધાનો પણ એ તારો બેટો, હે તારા હુકમે ભણે હાજી હાજી. અને પછી કવિ કાગ યશોદાને આંગળી પકડીને, હાથ પકડીને કે માં, ઓલી સામે જે અજાણી બાઈ ઊભી છે ને એને ઓળખશો? યશોદા કે ના રે ના, હું તો કાંઈ બાપા ઓળખતી નથી. આ જ્યારથી આવ્યો છે ને કાળિયો, ત્યારથી આવી કેટલી બાયુ ને આવા કેટલાય બાવા મારા ઘેરે આવ્યા જ કરે છે, આવ્યા જ કરે. હા, કવિ ઓળખાણ પડાવે છે ને, ઉભેલી અજાણી નારી એ તો લખમી લો મારી. હા, ઉભેલી અજાણી નારી કહો હોતી, ઉભેલી અજાણી નારી લખમી લો તારા કેટલા હે કમાણી રે રાણી તારા. ઇન્દ્રાણી, બ્રહ્માણી અને ભવાની કોઈ નિમિત્ત લઈને છે ને લાલાન ઘેરે આવે. ઇન્દ્ર આમ જમવા બેહેને એટલે કે એ છાશ લઈ ને એમ કે. ઇન્દ્રાણી કે આપણે ક્યાં દૂજણું છે છાશ આપો. એ પણ નંદ બાબાને ત્યાં કેટલી ગાયો દોવાય, જા લઈ આવો. એટલે દોણિયું લઈ લઈને આવ્યો, દોણિયું લઈને ખબર કાઠિયાવાડમાં, અને હંગરી ના આવે. છાશ લેવા જાઉં દોણી હંગરવી એ વખતે. લક્ષ્મી કે મારે મા તારા ઘરનું પાણી ભરવું, તારા ઘરનું પાણી ભરવું એટલે હું ખબર કાઠિયાવાડમાં ખબર છે એમ કે ને, ફલાણા ભાઈની હેલ માથે મૂકી આવું બીજાની હોય નહીં એમ. લક્ષ્મી કે એ નંદરાણી, મારે આ તારા કાળિયાના નામની હેલું ભરવી છે. આ કવિ કાક કે મા કરમાલય કુલડીને ઉભી ઇન્દ્રાણી, ભીખ સાસુનું માગે છે બ્રહ્માણી. જાય હો, કરમાલય કુલડીને
जय हो। करमालाई कुलड़ी ने उबीन रानी ने करमालाई कुलड़ी ने उबीन रानी ने भीख ये ने चासुनी मागे छे પછી માં છાશ આપે એ અહીંયા અહીંયા બેટા છાશ જોતી હા કુલડી ગાર્ડન છાશ એ બ્રહ્માણી ઇન્દ્રાણી અને ભવાની બધાને છાશના માટલા ભરી દે ત્યારે ભવાની અને સરસ્વતી અને ઇન્દ્રાણી એમ કે માં મફત ન લેવાય અરે ના બેટા લઈ જા લઈ જા આ તો નંદનું ઘર છે લઈ જા ના પછી શું કરે ખબર વાસીદુ કરી દે ઇન્દ્રાણી બ્રહ્માણી નંદના આંગણામાં બે ત્રણ ગાયો બાંધી હોય ને એના જે પોદળા પીડ્યા હોય ને એ વાસીદુ કરી દે ભવાની વાહણ ધોઈ દે માં આ તારા ઘરની સેવા કરી દઈએ એ નંદરાણી તારું આંગણું ભાગ્યશાળી કેટલું છે મુરારી કહે છે માજી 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 અને તારા હુકમે ભણે હાજી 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 કાગ છેલ્લે લખે કાગ તારા ફળિયામાં રમે અંડવાણો આ ઠાકોર છે ને અડવાણો એટલે પગરખા પહેર્યા વિના રમે તારે પગથીએ સરજો નહીં હું એક પાણો હું અભાગ્યો છું કે મને તારા ફળિયામાં પગથિયાનો એક પાણો બનાવ્યો હોત ને તો ઠાકોરના ચરણનો સ્પર્શ થાય તો મારો ઉદ્ધાર થઈ જાય યશોદાના ભાગ્યની વાત છે ભાઈ આપણને આ ભગવાન મળ્યો છે આપણને આ હનુમાન મળ્યો છે આપણે કઈ ઓછા ભાગ્યશાળી નથી ઘણી વખત હું કહું છું દેવતાઓને પણ આપણા ભાગ્યની ઈર્ષાઓ આવતી હોય છે દેવતાઓને પણ ઘણી કથાઓ છે આજે મારે રાધા કૃષ્ણના લગ્ન કરાવવા હતા પણ સાંજે બ્રહ્માનંદ સ્વામી મહારાજને કહે છે મહારાજ વાતો કરે ને બહુ વૈરાગની પછી મહારાજને કહે રહેવા દો ને જેના મને આવે તમે પૈણાને કેટલા ભણવાનું દીધા કૃષ્ણ અવતારમાં ખબર છે હજી ડૂટો નહોતો ખેડ્યો ત્યાં પૈણી ઉગડ્યું હતું અને પછી બાર પદ ગાઈને મહારાજને ગઢડામાં રાજી કરેલા એ કથા આપણે આવતા છત્રમાં લઈશું અત્યારે ભગવાનના નામ સ્મરણની સાથે કથાને વિરામ સ્વામી નારાયણ ભગવાન બાલ કૃષ્ણ લાલ કષ્ટ વંદન દેવ બોલો સ્વામી નારાયણ ભગવાન ને ભાગવત શાસ્ત્ર એમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની કથાઓ ચાલતી હોય એક એક લીલા અપરંપાર આનંદ આપનારી છે એમાં પણ પૂજ્ય વક્તા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી સ્વામી નિખાલસ ભાવથી ભાગવતમય બની
અને આપણને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની આ દિવ્ય ચરિત્રોની લીલાઓનું શ્રવણ કરાવતા હોય ત્યારે ખરેખર આપણને એમ થાય, કવિ કાગે તો કીધું કે કદાચ જો એ પગથિયાનો પથ્થર બની ગયો હોત તો માથું ભાગશાળી હોત, પણ ખરેખર આજે સદગત જીવાત્માઓએ પણ પોતાના જીવતા જીવ કંઈક એવા સત્કર્મ કર્યા હશે જેને કારણે સાળંગપુર દાદાના દરબારમાં એમના કલ્યાણ અર્થે મોક્ષાર્થે કેટલાયને તો જોયા પણ નહીં હોય, આપણે ઓળખતા પણ નહીં હોઈએ, કદાચ કેટલાય જીવડાઓએ તો આખી જિંદગી આ દાદાના દર્શન પણ કદાચ નહીં કર્યા હોય, પણ કોઈકને ક્યાંકથી મોબાઈલ દ્વારા ફોન દ્વારા ક્યાંક સુખડીનો પ્રસાદ કોઈક દાદાના ભક્તને પાણી પણ પીવડાવી દીધું હશે એવા પવિત્ર જીવાત્માઓના મોક્ષાર્થે આ સાળંગપુર ધામમાં કથા થઈ રહી છે ત્યારે ખરેખર જે પ્રસાદની વાત આવીને આપણે છેલ્લે સાંભળ્યું કે ઇન્દ્રાણી સ્વર્ગની રાણી કહેવાય, હવે આપણે અહીંયા પટલાણી હોય તો એ વાકી ન વળે, એ બે નોકરાણી રાખે પાછી, સમજ્યા? તો કે હું આપણે પટેલ કહેવાય, આપણે થોડા અહીંયા નમીએ, ઘણી વાર અહીંયા માથાકૂટ થઈ જાય, ઓલા કહે ને ભાઈ મંદિરમાં જવું જૂત્યા અહીંથી નહીં ઉગાડે પગે ન જાય કે અમે સિક્યુરિટી અરે બાતે, એટલે પણ તો ભાઈ મંદિરે ન હોવાય તમારે, સમજ્યા? તો હોટલમાં જવાય કોઈ ના જ ન પાડે પગરખા ઉતારવાનું, અહંકાર માણસ નથી મૂકી શકતો, ત્યારે આ બધા ભાગ્યશાળી છીએ કે દાદાના દરબારમાં જ્યારે આ જીવાત્માઓની પાછળ શાસ્ત્રીજી આટલી સરસ ભાગવતજીની કથાનું આપણને રસપાન કરાવી રહ્યા છે, આવો આજની કથાને આપણે જોરદાર તાલીઓથી વધાવીએ અને પૂજ્ય શાસ્ત્રીજીનો સન્માનિત કરીએ. આ એક એક પરમાત્માની જે લીલા અને એમાં પણ ભાવ સાથે વાત કરવી, આમાં તો અહીંયા તો સાળંગપુરમાં તો આપણે 10-12 શ્રોતાઓ છે એ અખંડ છે, બાકી બધા શ્રોતાઓ ખંડિત છે, ક્યારેક આવે ને ક્યારેક વયા જાય ને આવ્યા ને વયા જાય, એ બધા આવતા જાય વયા જાય આવતા જાય જતા જાય, પણ આજે જેટલા આવ્યા બધાને મજા આવી કે નહીં? કિરીટભાઈ તમે આવ છેલ્લે આવ્યા એટલે ઓછી તાલી પાડો છો, રોકાઈ જવું છે ને બીજા સત્રમાં, ઠેલો લઈને આવતા રહ્યો ને ભલામણે, હવે આ અમદાવાદ આખું કે છે બંધ છે ને તમે શું કામ કરો છો? હા હવે આ જે એમાં હવે લગ્નની કથા, હા જે આપણે વિવેક સ્વામી નહીં અવાયો, કારણ કે આમાં તો જેને બાકી હોય એને આવે તો ફળ રૂપે કન્યા મળશે ભાઈ. હા આવતા સત્રમાં જે રાધા કૃષ્ણના લગ્નની કથા છે એ જો સાંભળશું તો ફળરૂપે કન્યા મળશે એવી. આજુબાજુ ગામમાં વોટ્સઅપ જવા દેજો એટલે હું છે જેટલા એનું બાકી હોય ને એ બધા આવી જાય, સમજ્યા? અને ખરેખર ફળ છે, હસવાની વાત નથી. હા પણ એ ભગવાનની કથા છે, એ કથા સાંભળીને આપણને પરણવાનું મન થાય, પણ કોની સાથે? ભગવાન સાથે. આ લોકના માથા ગોતીએ તો લો 20 વર્ષ પછી નહોતો ડેરો, ખબર છે ને? એ કથા આવી હતી, વાત આવી હતી ને, સ્મશાનમાં વેહ ગયો તો કંટાળીને, એટલે ચૂડે લાવી એણે કેટલાય પ્રયત્ન કર્યા પણ નો ડેરો, તે એણે ઠાકીને કીધું કે ભાઈ આ તને પેલો વેલો જોયો દુનિયામાં, કે હવે તારી જેવી હું 20 વર્ષથી તારી કરતા ડેન્જર એની અરે રહું છું, તારાથી થોડો ડરતો હું, હવે આવું ભટકાય જાય એટલે ભગવાન અરે પરણવાનું, કોને પરણવાનું? એ અખંડ સુહાગની રહીએ આપણે. આવો અહીં ઘણા બધા દાદાના ભક્તો ઉપસ્થિત છે, અમારે મનન હરિકૃષ્ણભાઈ પટેલ કેન્યાથી ઉપસ્થિત છે, બહુ ડાયા ભગત છે અમારે હરિકૃષ્ણભાઈ, વડતાલ, સાળંગપુર, ગરડા, ધોલેરા, સંતોની સાથે એટલું બધું હેત છે, જ્યારે કંઈક નાની મોટી વાત હોય આ ઓનલાઈનથી કથા સાંભળે પણ એમાં ખબર પડે કે આવી રીતના સંતોએ જોડી ફેરવી છે એટલે પહેલો ફોન સ્વામીને આવી જાય કે આમાં જે થતું હોય એ લખી જ નાખજો, આવા ભાવથી
અને જાણે આફ્રિકામાં કામ એ મજૂરી કરે, પણ કોની કરે તો વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજના મજૂર થઈને કરે છે. આવો જ એમનો ભાવ છે. એમના સુપુત્ર મનનભાઈ ઉપસ્થિત છે, એ પૂજ્ય સ્વામી પાસે પધારશે અને હનુમાનજી મહારાજની પ્રસાદીની પુષ્પમાળા સ્વીકાર કરશે. એવી જ રીતના અમારે અમદાવાદથી કિરીટભાઈ પટેલ ઉપસ્થિત છે, જેમણે દાદાના જે સુવર્ણ વાઘા એમાં આગવું યોગદાન એમનું હતું અને અવિરત એવી એવી દાદાની સેવા કરી રહ્યા છે. વડતાલ ધામ, અમદાવાદ ધામ ખૂબ મોટી સેવા કરી રહ્યા છે, ત્યારે જોરદાર તાલીઓથી એમને વધાવીએ. એમની સાથે ડૉક્ટર જયેશભાઈ અમદાવાદથી, જયદીપભાઈ પધાર્યા છે. આવો, આમાં હું આગળ ડૉક્ટર રાખ્યો એટલે ગભરાઈ જાય કે આમાં કોરોના કોઈને થયો નથી, ડૉક્ટર કેમ આવી ગયા કથામાં. તમે હારા ડૉક્ટર લાગો છો, કથામાં આવ્યા. લ્યો, જોરદાર તાલીઓથી વધાવીએ. એવી જ રીતના યતીનભાઈ અમદાવાદથી પધાર્યા છે, તેઓ પણ આવશે. અને મોરબીથી અમારે જગદીશભાઈ પધાર્યા છે, દાદાના સેવક, તો તેઓ પણ આવી અને પુષ્પમાળા સ્વીકાર કરશે. જોરદાર તાલીઓથી આ તમામ દાદાના ભક્તોને વધાવી લઈએ. વાલા ભક્તજનો, આ આપણું કથાનું 24મું સત્ર હતું અને 25મા સત્રમાં આપણે જ્યારે રાધા કૃષ્ણ દેવના લગ્નની કથા એને આપણે માણવી છે, શ્રવણ કરવી છે. ખૂબ ભાવ સાથે આપણે આ કથાને ખૂબ આનંદથી માણી રહ્યા છીએ અને એ માહોલને હજારો લોકો ટીવીના માધ્યમથી, યુટ્યુબ ચેનલના માધ્યમથી માણી રહ્યા છે. ત્યારે આવો ભગવાનના નામના જયઘોષની સાથે આ 24મા સત્રને વિરામ, 25મા સત્રમાં ફરીવાર દાદાના સ્મરણ સાથે આપણે એકત્રિત થઈશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની, કૃષ્ણ કનૈયા લાલ કી, વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવ.
वासुदेवाय ओम नमो भगवते
नमो भगवते वासुदेवाय ओम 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 नमो भगवते वासुदेवाय।
वासुदेवा